હાવર્ડ સ્ટેનલી માર્ક્સ. જો તમે સ્ટોક માર્કેટ્સ અને ઇન્વેસ્ટિંગમાં રુચિ રાખો છો તો તમને આમના વિશે જરૂર જાણવું જોઈએ. હાવર્ડ માર્ક્સ એક યુએસ બેઝડ બિલિયનર ઇન્વેસ્ટર, આંટ્રપ્રેનર અને ઓથર છે અને ઇન્વેસ્ટિંગની દુનિયામાં ઘણા ફેમસ છે. આમની નેટવર્થ $2.2 બિલિયન છે, એટલે લગભગ 17,800 કરોડ રૂપિયા. હાવર્ડ માર્ક્સે વર્લ્ડની સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટીઝથી પોતાની એજ્યુકેશન પૂરી કરી. યુનિવર્સિટી ઓફ પેન્સિલ્વેનિયાના વોર્ટન સ્કૂલથી બીએસસી ઇન ઇકોનોમિક્સ વિથ મેજર ઇન ફિનાન્સ કર્યા બાદ યુનિવર્સિટી ઓફ શિકાગોના બૂથ સ્કૂલ ઓફ બિઝનેસથી પોતાનું એમબીએ પૂરું કર્યું. ફાઇનાન્સમાં એમનું ઇન્ટરેસ્ટ વધતું ગયું, એટલે અમુક વર્ષોમાં સીએફએ પણ બની ગયા. હાવર્ડ માર્ક્સ ડિસ્ટ્રેસ સિક્યોરિટીઝમાં ઇન્વેસ્ટ કરી હાઈ રિટર્ન્સ કમાવા માટે ફેમસ છે. જેમ કે નામથી ખબર પડી જાય છે, ડિસ્ટ્રેસ સિક્યોરિટીઝ એટલે એવી કંપનીઝ અથવા ગવર્મેન્ટ એન્ટિટીઝ જેમની ફાઇનાન્શિયલ કે ઓપરેશનલ કન્ડિશન સારી નથી હોતી, એ સ્ટ્રેસ એક્સપિરિયન્સ કરી રહી હોય છે, અથવા એવી કંપનીઝ જે ડિફોલ્ટ કરે છે અને બેન્કરપ્ટ થવાની તૈયારીમાં હોય છે. ડિસ્ટ્રેસ એસેટ્સને બાય કે હોલ્ડ કરવું ખાસું રિસ્કી હોય છે, કેમ કે એમાં તમારા કેપિટલની વેલ્યુ ઝીરો થવાના ચાન્સીસ હાઈ હોય છે. તો પણ હાવર્ડ માર્ક્સે 1995માં ઓક્ટ્રી કેપિટલની શરૂઆત કરી, જે આવી હાઈ યીલ્ડ ડિસ્ટ્રેસ ડેટ સિક્યોરિટીઝના પ્રાઇવેટ ઇક્વિટીમાં ઇન્વેસ્ટ કરવામાં ફોકસ કરતી હતી. 2007-8ના ફાઇનાન્શિયલ ક્રાઇસિસમાં હાવર્ડ માર્ક્સના ઓક્ટ્રીએ $10.9 બિલિયન રેઝ કરી એ ટાઈમનું લાર્જેસ્ટ ડિસ્ટ્રેસ ડેટ ફંડ બનાવ્યું, જેનાથી ડિસ્ટ્રેસ્ડ એસેટ્સ બાય કર્યા અને પોતાના ઇન્વેસ્ટર્સને ખૂબ જ સારા રિટર્ન્સ આપ્યા. ઇન્વેસ્ટમેન્ટ કમ્યુનિટીમાં હાવર્ડ માર્ક્સની પોતાના મેમોઝ માટે ખૂબ પ્રશંસા થાય છે, જ્યાં એ પોતાની ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજીઝ અને ઇન્સાઇટ્સ ડિટેલમાં શેર કરે છે. હાવર્ડ માર્ક્સે 1990થી આ મેમોઝ લખવાનું શરૂ કર્યું, જે આજે લગભગ 32 વર્ષ બાદ પણ પોતે લખી રહ્યા છે. દુનિયાના સૌથી મોટા ઇન્વેસ્ટર વોરન બફેટ પણ પોતે હાવર્ડ માર્ક્સ અને એમની રાઇટિંગ્સને ખૂબ જ પસંદ કરે છે. એમના ક્લાયન્ટ્સ જ નહીં પણ દુનિયાભરમાં હાવર્ડ માર્ક્સના મેમોઝનું વેટ થાય છે. આ મેમોઝ તેમની કંપની ઓક્ટ્રી કેપિટલની વેબસાઇટ પર મળી જશે. હાવર્ડ માર્ક્સે અમુક સારી બુક્સ પણ લખી છે, જેમ કે ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ અને માસ્ટરિંગ ધ માર્કેટ સાયકલ. પણ એમના ઇન્વેસ્ટિંગ સ્ટાઇલમાં કંઈક ખાસ છે, જે બીજા મોટા ઇન્વેસ્ટર્સમાં નથી. તો આવો આજના વિડીયોમાં અમે એમની ઇન્વેસ્ટિંગ સ્ટાઇલમાંથી મળેલી શીખો જોઈએ. એમની ઇન્વેસ્ટિંગ સ્ટાઇલમાંથી લર્નિંગ્સ જોઈએ. ફર્સ્ટ લર્નિંગ, અન્ડરસ્ટેન્ડિંગ રિસ્ક રિવોર્ડ. ઇન્વેસ્ટિંગમાં રિસ્ક રિવોર્ડ રેશિયોને સમજવું હોય તો હાવર્ડ માર્ક્સથી સારું કોઈ જ ના શીખવાડી શકે. એમને પોતે મોટા હાઈ રિસ્ક એસેટ્સમાં ઇન્વેસ્ટ કરી રિટર્ન્સ કમાવ્યા છે. અમુક એક્સપર્ટ્સનું એવું પણ માનવું છે કે પોતાના રિસ્ક એડજસ્ટેડ રિટર્ન્સ મેક્સિમાઇઝ કરવા જોઈએ. જો બરાબર રીતે આ કોન્સેપ્ટને સમજીને ક્વોન્ટિફાય કરવું હોય તો એનું એપ્લિકેશન ખૂબ જ કોમ્પ્લેક્સ થઈ શકે છે. પણ માર્ક્સની આ 2 મિનિટની વિડીયો ક્લિપથી અમારા રિસ્ક અને રિટર્ન્સને લઈને બધા જ કન્ફ્યુઝન દૂર થઈ જશે. It's called risk and return today. And what I observed in '04 is back in force today, I believe. So people would say, well, I can get 4% with no risk in T-bills. If I'm going to buy the 5-year treasury and tie up my money for 5 years, I need 5%. If I'm going to buy the 10-year, I need 6%. If I can get 6% with no risk in a 10-year treasury, I need 100 basis points more to buy corporates with credit risk, so that's 7. If I can get 6 in 10-year treasuries, I'm not going to go into high yield unless I can get 11. And that's the fixed income world. And if I can get those kind of returns on fixed income, I'm not going to buy quality stocks unless I think they'll return 9. NASDAQ, I need 10. And by the way, if I can get those returns from public securities, I'm not going to develop real estate unless I think I can make 14, or go into public private equity unless I think I can make 20, or venture capital unless I think I can make 30. So all along the line, you get people saying, in order to take incremental risk, I need the expectation of incremental return. Nothing could make more sense. And that is the way the world was back in 1999. Then we had this thing
called the global financial crisis, and the central banks pulled down the risk-free rate from 4 in 99 to about 0. In some countries, of course, short-term rates went negative in order to stimulate economies, recapitalize financial institutions. And when the risk-free rate was pulled down to 0, everything else followed. And now it goes like, well, if the return on cash is 0, I'm not going to tie my money up for 5 years unless I can get 1. 10 years, I got to have 1.5, and so forth. I wouldn't buy high grades unless they paid 3. I wouldn't buy high yield unless it paid 6, and so forth. So you can see that the demanded returns, all investing is relative. સરળ ભાષામાં સમજીએ તો રિસ્ક રિવોર્ડ રેશિયો અમને બતાવે છે કે તમે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટમાં જો 1 રૂપિયાની રિસ્ક લો છો તો તમને એમાં કેટલું રિવોર્ડ મળી શકે છે અને એવું પણ કહી શકાય કે તમે X અમાઉન્ટ અર્ન કરવા માટે કેટલી રિસ્ક લેવા તૈયાર છો. હાવર્ડ માર્ક્સ કહે છે કે રિસ્ક અને રિટર્નની એક્સપેક્ટેશન્સ રિલેટિવ હોય છે. તમે એ સાંભળ્યું હશે કે ગવર્મેન્ટ બોન્ડ્સ રિસ્ક ફ્રી હોય છે. આવું એટલા માટે અમે એવું માનીને ચાલીએ છીએ કે અમારી ગવર્મેન્ટ ક્યારે પણ ડિફોલ્ટ નહીં કરે. ઇન્ડિયામાં કરન્ટલી 10 યર ગવર્મેન્ટ બોન્ડ્સની yield લગભગ 7.35% છે. એટલે અમે વગર રિસ્ક લીધે લોંગ ટર્મમાં 7.35% રિટર્ન્સ અર્ન કરી શકીએ છીએ. તો નેચરલી જો અમે રિસ્કી એસેટ્સ જેમ કે ડેટ કે ઇક્વિટીમાં ઇન્વેસ્ટ કરીએ તો અમે એક્સ્ટ્રા રિસ્ક સાથે વધુ રિટર્ન્સ પણ ઈચ્છીશું. બસ આ જ પ્રિન્સિપલ છે રિસ્ક રિવોર્ડનું ઇન્વેસ્ટિંગમાં. ઇક્વિટી એસેટ ક્લાસની વાત કરીએ તો એમાં રિસ્ક વધારે હોય છે કેમ કે આમાં અમે પોતાનું પૂરું કેપિટલ પણ લૂઝ કરી શકીએ છીએ. એટલે અમારી ઇક્વિટી એસેટ ક્લાસથી રિટર્નની એક્સપેક્ટેશન હાઈ હોય છે. તો આનું સાર કહી શકાય કે અમે અમારા એક્સપેક્ટેડ રિટર્ન્સ કમાવા માટે કેટલી રિસ્ક લેવાની જરૂર છે અને શું અમે એટલી રિસ્ક લેવા તૈયાર છે આ કોન્સેપ્ટમાં જણાય છે. સેકન્ડ લર્નિંગ, સેકન્ડ લેવલ થિંકિંગ. હાવર્ડ માર્ક્સે પોતાની ઇન્વેસ્ટિંગ જર્નીમાં સેકન્ડ લેવલ કે સેકન્ડ ઓર્ડર થિંકિંગને ખૂબ ક્રેડિટ આપી છે. એમને આ ટોપિકને પોતાના 2015ના એક મેમોમાં ખૂબ સારી રીતે કવર કર્યું છે. આવો જલ્દી એક ક્લિપ જોઈ લઈએ જ્યાં હાવર્ડ માર્ક્સ 2 ઇન્ટરેસ્ટિંગ એક્ઝામ્પલ્સ આપી સેકન્ડ લેવલ થિંકિંગ વિશે સમજાવવાની ટ્રાય કરે છે. But the first chapter says the most important thing is second level thinking. If you think the same as everybody else, you're going to act the same. If you act the same as everybody else, you're going to perform the same. And that's not a very good performance formula for being a superior investor. If you want to be a superior investor, you have to think different from others. You have to act different. And maybe then you can have different performance. And then the only question is your performance different and right or different and wrong relative to the average. But clearly, if you think the same as everybody else, you can't outperform. So you have to have an organization which is based on what I consider second level thinking, which is thinking different from others and better. So when my son was studying investing, and he would come to me and he'd say, Dad, I think we should buy Ford stock because Ford is coming out with a great Mustang and they're going to make a lot of money. And I would say to him, my answer was always the same because I feel by repetition you can get your lessons across. So my answer to him was always the same. Who doesn't know that? If Ford's going to come out with a great Mustang and it's going to be a killer car and it's going to make a lot of money, but everybody who follows Ford knows that, then that piece of knowledge is not profitable. So in order to outperform others, you have to know something they don't know. You have to look at things in a different way than they look at them. Second level thinking, different and better. And just one brief example. The first level thinker says, this is a great company, we should buy the stock. The second level thinker says, it's a great company, but it's not as great as everybody thinks, we should sell the stock. And that's the thing I hope you'll think about. તો જોયું તમે? આમાં અમને જોવા મળે છે કે અમે બધા લોકોની જેમ વિચારીશું તો અમે પણ એક એવરેજ ઇન્વેસ્ટર બની જઈશું. પણ જો અમે એક સુપીરિયર ઇન્વેસ્ટર બનવા માંગીએ છીએ તો અમને બીજા કરતા એક સ્ટેપ આગળ વિચારવું પડશે. માર્ક્સે કાયમ કોન્ટ્રારિયન ઇન્વેસ્ટિંગ પર સ્ટ્રેસ આપ્યું છે. ઉદાહરણ તરીકે આખી દુનિયા કહે છે કે હાઈ ડેટ કે ડિસ્ટ્રેસ્ડ એસેટ્સથી અમને દૂર રહેવું જોઈએ.
પણ માર્ક્સે એમના ઓપિનિયનને ક્યારેય એક્સેપ્ટ કર્યું નથી. એમને અહીંયા સેકન્ડ લેવલ થિંકિંગ અપ્લાય કર્યું અને વિચાર્યું કે જો ડિસ્ટ્રેસ્ડ એસેટ્સમાં પણ ઓપોર્ચ્યુનિટીઝ એ શોધશે તો ખૂબ પૈસા કમાઈ શકશે. ત્રીજી લર્નિંગ, અન્ડરસ્ટેન્ડિંગ માર્કેટ સાયકલ્સ. હાવર્ડ માર્ક્સે પોતાની બુક ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગમાં લખ્યું છે કે અધિકતર ઘટનાઓ સાયક્લિકલ હોય છે. સ્ટોક માર્કેટ્સ પણ એક સાયકલ ફોલો કરે છે અને હાવર્ડ માર્ક્સે એ પ્રૂવ કર્યું છે. અને જો અમે આ વાત સારી રીતે સમજીએ તો અમે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝને આઈડેન્ટિફાઈ કરી પૈસા કમાવી શકીએ છીએ. આ વિષય એમને પોતાની લેટેસ્ટ બુક માસ્ટરિંગ ધ માર્કેટ સાયકલમાં સારી રીતે આનો ઉલ્લેખ કર્યો છે. હાવર્ડ માર્ક્સ કહે છે કે માર્કેટ્સ પેન્ડ્યુલમની જેમ હોય છે, જે પેનિક અને ઓપ્ટિમિઝમની વચ્ચે ઝૂલતી રહે છે. ક્યારે માર્કેટ્સ એક્સપેન્સિવ છે તો ક્યારે ચીપ, અને આ સાયકલ કાયમ રિપીટ થાય છે. અમે જો માર્કેટની ઓવરઓલ પલ્સને આઈડેન્ટિફાઈ કરી લઈએ અને એ સમજી શકીએ કે કયા સમયે માર્કેટ કયા ઝોનમાં છે તો અમે ખૂબ ઓપોર્ચ્યુનિટીઝનો લાભ લઈ શકીશું. જો કે એકદમ એક્યુરેટ અસેસમેન્ટ કરવું આમાં ઇમ્પોસિબલ છે, પણ બેસ્ટ ઇન્વેસ્ટર એ જ હોય છે જે માર્કેટ સાયકલને બ્રોડલી સમજીને વેલ પ્રિપેર્ડ રહે છે. અને આ વાતથી મોટા મોટા ઇન્વેસ્ટર્સ અગ્રી કરશે અને કરે છે. માર્કેટ સાયકલનું એક ઉદાહરણ જોઈએ તો COVID-19 ચાલતા માર્કેટ્સ ક્રેશ કરી ગયા હતા. ત્યારે માર્કેટમાં ખૂબ પેનિકનું માહોલ હતું. આ જ ખરું ટાઈમ હતું એઝ ઇન્વેસ્ટર્સ એને એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી જોવાનું. અને જ્યારે એના પછી શાર્પ રેલી થઈ માર્કેટની અને નિફ્ટી 18,600 પહોંચ્યું, ત્યારે માર્કેટમાં એક યુફોરિયા હતું કે માર્કેટમાં પૈસા કમાવા ખૂબ સરળ છે. આ જ સમય સાયકલમાં આ સમય હતું જ્યારે પ્રોફિટ કરવાની જરૂર હતી, પ્રોફિટ બુક કરવાની જરૂર હતી. આ સમય હતું તમારા રિટર્ન્સને કેશ ઇન કરવાનું. તો આ હતી હાવર્ડ માર્ક્સની સ્ટોરી. અમને કમેન્ટ્સમાં જણાવો કે તમને આ નવું ફોર્મેટ કેવું લાગ્યું. શું તમે આવા જ ઇન્વેસ્ટર્સ અને એક્સપર્ટ્સની ઇન્વેસ્ટિંગ જર્નીથી શીખવા માંગો છો? જો આપનો જવાબ હા છે તો અમને પોતાના ફેવરેટ ઇન્વેસ્ટમેન્ટ ગુરુનું નામ કમેન્ટ્સમાં જણાવો. જો આ વિડીયો તમને ગમ્યું છે તો આને લાઈક કરી મિત્રો સાથે શેર પણ કરો. સ્ટોક માર્કેટ્સ અને માર્કેટ રિલેટેડ અપડેટ્સ માટે ગ્રોના ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવતા વિડીયોમાં મળીએ. ત્યાર સુધી હેપી ઇન્વેસ્ટિંગ. Investment in securities market are subject to market risks. Read all the related documents carefully before investing. Please read the risk disclosure documents carefully before investing in equity shares, derivatives, mutual fund, and or other instruments traded on the stock exchanges.